देवी सर्वभूतेषु शक्तिरूपेण संक्षिता ॐ दुतये नमस्तुतये नमस्तुतये नमो नमः મારા દીકરા લાખણસિંહના સકપણની ચૂંદડી રંગપુરથી પાછી આવી માણસૂરને આટલું અભિમાન હું ઠાકુર દેવરાજ સંઘનો જમણો હાથ મારા દીકરા લાખણસિંહના સકપણની ચૂંદડી પાછી મોકલાવી સિપાહીઓ ઘોડા પલાણ કરો મારું અપમાન કરનારે માણસૂરની દીકરીને મારા દીકરા લાખણસિંહ નામની ચૂંદડી ઓઢાડીશ નહીં તો આખા રંગપુરને માણસૂરના લોહીના રંગથી રંગી નાખીશ માણસૂર ક્યાં છે માણસૂર મારા દીકરાના સકપણની ચૂંદડી પાછી મોકલાવી દે તારા અભિમાનની પાઘડીનું છોકું શું આસમાન કરતા પણ ઊંચું ફરકે છે કે તે મારું ના જનાગનું અપમાન કર્યું રાજી ખુશીથી વેવાઈના સકપણનો સ્વીકાર કરી રાણકને આ ચુંદડી ઓઢાડ નહીં તો મારો પડકાર ઝીલીને સામે આવ જે આંગળેથી તારા દીકરાના સકપણની ચુંદડી કંકુના છાટડે વધાવવાના બદલે અપમાનના કાદવથી રક્તો લઈને પાછી આવી તે જ આંગળે તું સગાના સકપણ બાજુ પાછો આવ્યો હા હા માનભાઈ માની જાઓ તો સગાના સકપણ નહીં તો નાજા નાગ સગાના સકપણ તો સમોવડિયા સાથે હોય રાજના ગોલા સાથે નહીં રાજનો ગોલો અને હું અરે હું તો ભૈરવગઢનો હાકેમ છું હાકેમ રાજના કોટ કાંગરા ઉપર મારી સત્તાના નગારા વાગે છે આજે હું માત્ર સકપણની ચુંદડી લઈને નહીં પરંતુ બંદૂકના કાળજામાં ગોળીઓનો ભંડાર ભરીને આવે છું ક્યાં છે માણસૂર મારે એના મોઢેથી જવાબ સાંભળવો છે હવે જવાબ તો ખરધણી આપે કે એની ઘરવાળી જવાબ તો એક જ હોય જા જા આવ્યો છે એમ જ પાછો વળી જા રાણકના બાપુ ગામતરે ગયા છે પણ એની ઘરવાળી પણ બંદૂક ચલાવી જાણે છે લાખણસિંહ રાણકના માથે ચુંદડીનો ઘા કરો રાજા નાગ માણસૂર આ સળગતી ચૂંદડીની આગમાં તારા સંસારને સળગાવી નાખીશ રાણક તું ઘરમાં જા રાખણસિંહ મારી વાત માનો અત્યારે વિચારવાની વ્યય નથી ચલો એક પણ બેન બોલ્યા છો તો તમને માં જોગ માયા ને માં માં ચામુંડાની દુહાઈ છે ભાગી ભાગીને ક્યાં જશે ધરતીના ચારે છેડામાં એને કોઈ કાળે નહીં સંગ્રે રાજા નામના દુશ્મનને આશરો આપવા માટે કોઈના કમાડ ચારે નહીં ખુલે હા ક્યારે નહીં માણસૂર મારા દીકરાની આ ચિતાની અગન હાથમાં લઈને હું પ્રતિજ્ઞા કરું છું કે તારી રાણકને કોઈના નામનું પાને તરોડીને પોખાવા નહીં દઉં એને પરળવા આવનારનું માથું લગ્ન મંડપમાં જ વધેરી નાખીશ એને હું રાજની નાચનારી બનાવીશ એની લાજના લુગડા ઉતરાવીશ એની ચૂંટણીના ચિત્રા ઉડતા હશે અને હું કહીશ જો માણસૂર જો તારી રાણકની આ દશા જોઈ લે રાજા ના હું વિરમવાર માણસૂરનો ભાઈ સ્મશાનમાં તલવાર લઈને આવ્યો મારા દીકરાની ચિતાને આગ તો હું પછી લગાડીશ એ પહેલા તો નહીં રાજા ના દુશ્મન થઈને નથી આવ્યો અને આ તલવાર તમારા અને મારા દુશ્મનનો નાશ કરવા માટે લાવ્યો છું
વિરંભાક જગત આખું જાણે છે કે મારા ભાઈ માણસુરે ગરાસમાંથી એક તસુભાર ભાગ મને નથી આપ્યો અને એની આગ મારા હૈયામાં વર્ષોથી સળગે છે. નાજા નાગ, આજ રાજના હાકેમ તરીકે તમારી પાસે માંગુ છું કે માણસુરનો ગામ ગરાસ અને જાગીર મને મળે. એના બદલામાં વિરમ વાઘની જિંદગી આખીની વફાદારી તમારા ચરણે. બસ વિરમ વાઘ, તારી વફાદારી અને મારા હૈયામાં સળગતી વેરની આગ માણસુરના જીવતરને સળગાવી મૂકશે. દીકરા જેવા અત્યારે પણ ડેલીના કમાડ આડા કર્યા તો પછી બીજું કોણ આશરો આપે? ઉભરો બેન, બેન, ધરતીના ખોળે જે માણસ ને માણસાએ મરી નથી પરવાર્યા, આશરો તો સૌને ઉપર વાળાનો. હાલો, તમે મારે ઘરે હાલો. અરે બેન, આટલો આવકારી ઘણો છે, પણ જેની સાથે અમે વેર બાંધીને નીકળ્યા છીએ એ દુશ્મનના હાથ આસમાનને આંબે એવા છે. તમારા ખોરડામાં અમારું વેર નહીં સમાય. ના, હોરડું તો મારું નાનું છે, પણ એની ભીતો હજી આશરે આવનારની જાકારો નહીં દે. હાલો બેન, તમે અમારે ઘેર. રણમલ બેટા, હા માં, તારે રમવા માટે ભેરુબન જોઈતો હતું ને? હા માં. હા, જો તને રમવા માટે ભેરુબન મળી ગયું, હાલ એને આપણે ઘરે લઈ જઈએ. ચાલ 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 મારા ઘરે. હાલો બેન. જસ્મા તો મારા જ મહેલ માં શોભે. ચાલ. રાજકુમાર, તે વાગ્યું તો નથી ને? ચાલ, તને દરબાર માં હાજર કરું. ચાલ. પકડીને લઈ ગયા. કોણ લઈ ગયા બેટા? દરબારના માણસો. દરબારના માણસો?
बस एक बार कही दे, चश्मा आ खुमान संगीत छे। अरे जाजा, चश्मा तो आ रूडानी छे। देवबा, अमारे खातर तमारा रणमल ने राजगढ़ मा पूरी दीधो, अने अमे तमने एकला मेली ने निकली जाइए। मानसूर भाई, वात करवानो समय नथी। ठाकुर ना मानसो राणक ने गढ़ मा ली जशे तो तमारी अने तमारा कुल नी आबरू जशे। माटे भाई, छट तमे गाड़ू लेने निकली जाओ। मेरु चले ब्रह्मांड डगे अनगंधर्व छोड़ेगी तोये मनड़ा ना चले। अरे रे जने बालपणानी प्री। તારા બાપે મારા દીકરાની ચુંદડી પાછી મોકલીને મારી સાથે આખી જિંદગીનું વેર વોર્યું છે, પણ એની સજા તારે ભોગવવી પડશે, સમજે? ચશ્મા, તારા વેશની ચુંદડીનો કોક દીતો ભેટો થશે ત્યારે ચુંદડી ઓઢાડીને કહીશ, રૂડિયા ચશ્મા મારી છે। હા કુમાર, કુમાનસંગ બેટા, આ ભગવાનની આરતીને નમન કરો। વાહ કુંવર વાહ, તમે મારું નામ જરૂર દીપાવશો, એક હાથમાં ચુંદડી અને બીજા હાથે આરતીને નમન। હું તો હવે જાઉં છું, બાકીનું જીવન ભક્તિમાં ગુજારીને મારા આયુષ્યનો અંત સુધારવા માટે જાઉં છું। હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ। ઠાકોર ખુમાણ સંઘ નો જય। ઠાકોર ખુમાણ સંઘ નો જય। જીવે રાજસિંહાસન પરથી ભક્તિના ગંગા જળને દારૂથી દૂર કરો। કુમાર, મોરાણીનું વેલડું હમણાં ખાંડા સાથે ગઢમાં આવશે, લગ્નનો ચોથો ફેરો ફરવા પધારો। જીવી, દેવલબાનું વેલડું ભલે આજની રાજગઢની બહાર ઉતારો કરે। હમ
અને બાપુ એની સાથે ચોથો ફેરો કર્યા પહેલા ખાસ તમારા માટે ઉછેરીને મોટી કરી છે એવી રૂપ સુંદરીના જોબન માનવા હાલો બાપુ પણ એ મારી જશ્મા કરતા રૂપાળી હશે અરે એવી સો સો જશ્મા ઓઢણના રૂપ એની પાસે જાખા પડે અને બાપુ એટલા માટે તો એ રૂપના મોતીને મેં ખાસ તમારા માટે વેદ પરમના છાબડા નીચે ડાકી રાખ્યું છે અત્યાર સુધી સિપાહીઓ કોઈ અજાણે આ બાજુ ફરકે તેને ફૂંકી મારજો આજે તોડા દિવસે આપણી સુહાગ રાત ની મોજ મસ્તી નો રંગ છાંટવાનો અવસર છે રાણી હું કહું છું નહીં કોઈ નહીં આવે ચાર દિવાલોની વચ્ચે તને ઇજ્જત લૂંટવા નથી માંગતો તને પ્રેમ કરવા માંગુ છું માત્ર પ્રેમ ક્યાં જ ભાગો છે ભાગો ભાગી ભાગીને ક્યાં જઈશ Oh, my God.
रणमल વર્ષો તારી બાળ જોવામાં જ વિતાવ્યા એક એક પળ તારા વિના એક એક જોગ જેવી લાગતી હતી રાણક ચાલ હું તને ઘરે મૂકી જાઉં ના રણમલ અત્યારે તો હું એકલી જાઉં છું કાલે હું તને અહીંયા જ મળીશ હું તારી બાળ જોઈશ રાણક હા રણમલ હું તારી બાળ જોઈશ આટલી ઓળખાણે ઘરના તાળા ના તૂટે સમજે થઈ ગઈ કે હજી ઓળખાણ આપું અને જો વધુ ઓળખાણ જોતી હોય તો આ બંદૂકમાં ગોળીઓ ભરેલી છે પણ મરદ એના મોઢેથી ઓળખાણ આપે એમાં એની મર્દાનગી નહીં તેમ છતાં કોક દી અવાજ અવસરે સામ સામ આવીશું ત્યારે પૂરેપૂરી ઓળખાણ થઈ જશે અરે વાહ જુવાન વાહ બાકી શું ભડાકો કર્યો છે એક જ ભડાકે પોદળા જેવું તારું તોડી નાખ્યું અરે ઓલો વિરમ જેવો વાત તાર મારવાનું ભૂલી ગયો જેમ હવજને ભાળીને શિયાળવું ભાગે એમ ભાગ્યો આપનું નામ લે મારું નામ ગોટો નહીં ગુલાબનો નહીં ગોબીનો જીવતરનો ગોટો હાલો ગોટાભાઈ રામ રામ અરે હવે એમ તે કઈ જવાતું હશે હવે આ ગામ મેલીને તમારાથી જવાય જ નહીં હવે હાલો આપણે ઘેર આજથી તમે મારા મહેમાન મને ભરાકા કરતા શીખવજો પણ અરે હવે કઈ બોલો ને તો આ ગોટાને તમારી નજર સામે જ ગોટો વળી જતા ભાળો બાકી આજ લગી આ ગામમાં આવો જવા મત જુવાન હજી દીઠો નથી મારા આમ આલો આલો મારી ઘેરે મારા મહેમાન હો એક હું જુવાન છું પણ મારા વાળી કન્યાના બાપને જાણતો નથી માં મારા બાપુ તો મોટી ગામત્રે સીધાવ્યા પણ મારી જનિતા મારી માં ક્યાં હશે જગદંબા રાણા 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 રાણા
રાણકને મારી દીકરી મારી દીકરી તું કેમ તો છે ને દીકરી મારી આંખના રત હું તો હિંમત હારી ગઈ હતી કે આ ભાવે દીકરીનું મોં જોવા નહીં મળે કેટ કેટલા દુઃખના વાદળ વરસ્યા પણ આજે આજે સુખનો સૂરજ ઉગ્યો બેટા બા રણમલ આવ્યો છે રણમલ દેવભાઈ ના દીકરો હા માં એણે જ મને નાચા નાગના કાળ ભૈરવ કોઠામાંથી છોડાવી પ્રીતમ સમુંદર ને મળવા પહાડ ની છાતી ચીરીને ડોટ મૂકે છે અને મિલન પછી વિજોગ અને વિજોગ પછી મિલન એનું નામ જ સાચી પ્રીત અને એટલા જ માટે આઠ આઠ મહિના સુધી એના વાલમની વાટ જોતી આ ધરતી જ્યારે આશાના વાદળ વરસે છે ત્યારે એના એક એક છાંતડે મહેકી ઉઠે છે રણક મહેકી ઉઠે છે આવી વિજોગ ભરેલી વસમી પ્રીત હા એનું નામ જ પ્રીત ડી મંગાણી રે
ઘર હજુ કોઈનું નથી માંડ્યું ઘર હજી કોઈનું નથી માંડ્યું તો જામી ગયું જામી ગયું મેં હજી કોઈનું ઘર નથી માંડ્યું તમારું નામ ગોટી ગોટી તો જામી ગયું તમારું નામ મારું નામ ગોટો ગોટાજી હવે શું વિચાર છે કરવું છે અપણ હે હા લ્યો હજુ આંખોથી જો ઓળખાણ થઈ છે ત્યાં સુધી અપણની વાત કરવા માંડ્યો અરે ભાઈ ઈ તો આ સમયની અલમસ્તી જોઈ ને નહીં નહીં એટલે કે આ તમારી ભેંસ ની અલમસ્તી જોઈ ને મારો આખે આખો કડવો લીમડો ખાઈ ગઈ ઈ અલમસ્તી જોઈ ને એટલે માગું નાખવાનું મન થયું વખતે જામી જાય કહું છું આ પાડી દો ને જામી જાય ઉતારો બાપા ઉતારો કરવો છે તો ભલે થઈ જાય આવતી રે આવતી રે ગોટી એ આગોરે પેલા એક ગાડી બકરી જોડે પૂછડા વાળી પછી વિચાર કરજે નડ્યો રામજી વાણીયો માંડણ છે માંડણ હવે માંડણ હોય કે એમ રોટલા કરતા ના આવડે હે તો આવો શીખવાડો માથે ચુંદડી ઓઢીને ઘૂમટો કાઢીને રોટલા કરો તો આવડી જશે એમ તો એમ કરો ઉતારો ચુંદડી અરે મારી ચુંદડી નહીં હાલો બજાર માંથી નગર ની બાંધણી ની ચુંદડી લઈ દઉં તો તો ચુડિયો લાવી પડશે તારા માટે એ હવે ક્યાં સુધી રહેવું છે ઘેરે નથી જાવ જવું છે ને ક્યારે તું સથવારો કરાવ ત્યારે અને ન કરાવ તો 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 અડધી રાત્રે ઉપાડીને લઈ જાઉં પણ હું તો ઓરડાના કમાડ આડા દઈને સુઉં છું ઓરડાના કમાડ આડા દીધે કઈ અંતર ના ઓરડા ના કમાન્ડે તાળા ન લાગે રાણક એ તો આઠે પોર ઉઘાડા જ હોય બોલ તું એ જ કેવા આવી છો ને કે હું ક્યારે મારે ગામ જાઉં અને ક્યારે જાન જોડીને તને પરણવા આવું હા કદાચ સપનામાં કીધું હોય તો ના નહીં તારી આંખી તો કે છે કે અત્યારે જાલે નીકળીએ બોલ સાચું ને તું જોઈ લ્યો આંખોમાં મારી આંખો તો કઈ નથી બોલતી ઉઘાડી આંખ જાજુ ન બોલે શરમ લાગે ને આ ઘૂંટો ઢાળું પછી સામે એ
શું કહે છે? કહે છે કે એ બોલને જલ્દી શું કહે છે? કહે છે કે રાણક ઘૂંઘટ ઉખાડતી નહીં, આ રણમલની નજર બહુ કામણ કરે છે, નજરાઈ જઈશ. એ ભલે નજરિયું નજરાઈ જાય, ઉઘાડ ઘૂંઘટ. ઓહો હો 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 હો, મારો સોનાનો ગડુલો રે, હો પાણીડા છલકે છે, મારો સોનાનો ગડુલો રે, ઓ પાણીડા છ. દાજો દાજો, રોટલો દાજો. મોડા જામી ગયા છે, ઉખેડવા પણ છે. એ હવે આ રોટલો દાજી ગયો, હવે તો જાગો. અરે આ રોટલાની ઘડનારી આવી છે, તોય રોટલો દજાયડ્યો ને. આ જોયું ને રણમલ, આ અમારા ગામની છોડીઓમાં છે કઈ દયા માયા જેવું? અરે હવે આવી છો તો એકાદ રોટલો ઘડતી જા. મારા હાથના રોટલા તો લોખંડના દાંતવાળાથી જ ખવાય. ઓહો, તે કઈ વાંધો નહીં, અમે લુવાની કોણે જઈને દાંતેડા જેવા લોઢાના દાંત બનાવી લેશું, ઘડાવી લેશું. અરે આ સાંભળનારી તો ગઈ, એ પણ તું રોટલો ઘડવા આવજે. ઓ લ્યો, હાલો હવે આ બળેલા પેટ વાળા આપણે બે બળેલો રોટલો અડધો અડધો ખાઈને પેટ ઠારી. એ સાંભળો સાંભળો સાંભળો, એ આજ રાતના રંગપુર ગામમાં ચોકમાં તરગાળા ભવાઈ કરવાના છીએ. જસમા ઓડાનો વેશ જોવા પધારજો.
भूख नहीं जाऊं तो आए हाय गोरी, भूख नहीं जाऊं तो आए हाय गोरी। और तारई जाशे, और तारई जाशे, मन ना मारा तोड़ मन मारई जाशे, मन ना मारा तोड़ मन मारई जाशे। ला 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 नहीं रे देवा दम घूमतो तू ना खोल रसिया रे बाजे, घूमतो गोरी खोल मुखड़ू जो वादे। दलड़ा की दलड़ू जो, दलड़ा की दलड़ू जो, शरम ने गोरी जोड़ जोबनू जो वादे, शरम ने गोरी जोड़ जोबनू जो वादे। ना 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 नहीं रे जो वादू घूमतो तू ना खोल रसिया रे वादे, घूमतो गोरी खोल मुखड़ू जो वादे। सिद्धराज पाटण पति सिद्धराज तारा रूप आ जोबन धरती नी धूल उपाड़वा नथी सर्जाया। जसमा आओ मारी साथे रंग महल मा आओ। जसमा आओ पहुंचू तार। जसमा नो हाथ छोड़ी रहे, खमाण सिंह ना देखता कोई जसमा नो हाथ पकड़े। नहीं नहीं भले बच्चे जसमा नो वेश होय, आज इस 7-8 वर्ष पहला हा वो जसमा नो वेश बजवातो हतो। हे जसमा नो हाथ चालता रूडियानी लाकड़ी ना खानी बेदना आज ही मारा माथा में वेर ना गा मारी मारी कहे छे। ए खमार सन क्या छे चश्मा, क्या छे रूडियो? आ तू एज बालपण वालो सिद्धराज। खमार संग ओळखी ले चश्मा, बचपन नी चश्मा અને અત્યારે રાણક, મારી રાણક, અને હું તું તો હા એ જ રૂડો, પણ અત્યારે રણમલ રાણકને તારી કેદમાંથી છોડાવી જનાર રણમલ રણમલ
બાળપણના વેરી રણમાલ. હા, એ બાળપણનું વેર વાળવાનો આજે અવસર આવ્યો છે ખુમાણ સંગ. વાહ, આજની ઓળખે તો રંગ રાખ્યો. આજે હું તને નહીં છોડું. રાણક ને સિદ્ધરાજે પોતાની રાણી બનાવવા માટે જુનાગઢ ઘેરી લીધું હતું. આ રાણક ને રાણી બનાવવા માટે રંગપુર માથે તોપો માંડો. રણમલ બટીને ક્યાંક રાણક નો રાખેંગાર ન બની જાય. ખમા ઠાકુર ને ખમા જાજુ જીવો. એ રણમલ કહેવાતા ખેંગાર નું માથું ઉતારનાર રાણક ના કાકા વીરમ વાઘ ને લઈને આવ્યો છું. રાણક ના કાકા વીરમ વાઘ? હા ઠાકોર, વીરમ વાઘ. હા તો વીરમ વાઘ, ઇતિહાસની વાત તો તમે જાણો છો ને, કે રાણક ને સિદ્ધરાજ ની રાણી બનાવવા માટે એના ભાઈ દેશળે મદદ કરી હતી. જાણું છું ઠાકોર. તો રાણક ને ઠાકોર ખુમાણ સંગ ની રાણી બનાવવા માટે તમે અમને મદદ કરો, તમને રાજમાં સારો માન મર્તબો મળશે, અને રાણક રણમલ જેવા ભિખારી ને પરણે એમાં વીરમ વાઘ જેવા વાઘ ની આબરૂ. જાણું છું, વીરમ વાઘ ની આબરૂ એટલે વાઘ નો પંજો. તમારા દુશ્મને રણમલ ને ચીરી નાખીશ. જે માગવું હોય તે માગો. ગામ ગરાસ. અરે ઠાકોર, ગામ ગરાસ કરતા એમની પાઘડી નું છોગું વધારે ઊંચું છે. વીરમ વાઘ, હવે તમારી ભત્રીજી રાણક ને આ રાજ ની રાણી બનાવવી એ તમારા હાથ ની વાત છે. રાણક ભૈરવગઢ ની રાણી. મારી રાણક એ રાજ ની રાણી બને? ના વીરમ વાઘ, ના. અરે સૂરજ ઉગમણો આથમે અને આથમણો ઉગે તો પણ ના. અરે ભાભી શું વાત કરો છો, મારો ભાઈ નથી પણ હું તો જીવતો જાગતો બેઠો છું ને, અને આપણા ઘરની દીકરી કોઈ ભિખારી ના ઘરનું પાણી ભરે? અરે ના ભાભી ના. મારે કોના ઘરનું પાણી ભરવું અને કોના આંગણે બહુવારું થઈને જવું એ તો મારી માં નક્કી કરશે કાકા. આજ તો મારા બાપુ ની આબરૂ ખાતર તને કાકો કહું છું. હવે પછી આવી વાત કરવા આવ્યા તો મરજાત નહીં રાખું. હા છોકરી, હું રાજ નું કેન લાવ્યો છું, અને ભાભી રાજ ના કેન ને પાછું ઠેલવાનું પરિણામ જાણો છો? જાણું છું, પણ તમે ભૂલી ગયા છો કે આ એ ઘર નું આંગણું છે કે જેના આંગણે ખોરડાની ખાંતાની ખાતર અરે નાજા નાગ જેવાના દીકરાના સપ્પણ ની ચૂંદડી મારા ધાણીએ બંદૂક ની ગોળીએ સળગાવી દીધી હતી. અરે એની હું ધણીયાણી છું, હું પરિણામ ની પરવા કરું? ભાભી જાઓ, વિરમવા જાઓ, તમે ઘર ભૂલ્યા. તો તમને મારી વાત મંજૂર નથી એમ જ ને? જાઓ છો ભાભી, પણ યાદ રાખજો, જેમ રાણક દેવી માટે પાટણના ધણીએ ગિરનારની ધરતીને ડમરોળી નાખી દીધી, એમ તમારી રાણક માટે ઘુમાણ સંગ રંગપુરની ધરતીને રાખ મારોળી નાખશે. જાઓ છો ભાભી. Thank you.
एक बाजू पर उभा रहो साथियों उतारी लो मूर्तियों पर श्रृंगार भगवान ने एनो भार लागे छे ताज उभा रहो त्याज की आरती उतारू छू तेज आज थी वर्षों सुधी धर्म ने रक्षा काजे मैं तलवार पण झाली छे हूँ राजपूत छू तो थई जा माटी રણચંડી આજે આ મંદિરની ધજાનો ધર્મ તે જાળવ્યો મારો જીવ બચાવ્યો શું નામ છે તારું બેટા રાણક રાણક કયા ગામની છો દીકરી રંગપુરની કેથી રે દીકરી દીકરી છો એટલે આજે કઈ માંગવાનું કહું તો ના ન પાડતી ભગવાનનો આશીર્વાદ અને તમારી મમતા આનાથી વધારે શું માંગુ બાપુ તોય બેટા કંઈક માંગ નહીં તો મારા મનને અજંપો થયા કરશે કે દીકરી ભગવાનના આંગણેથી ખાલી ગઈ તમે તો સાધુ કોઈ સંસારી હોત તો માગત કે મારે કોઈ માનો જણ્યો ભાઈ નથી તમારો દીકરો મારો ભાઈ થઈને મારા લગ્નમાં જવતલ હોમવા આવે હું સાધુ છું પણ સંસારી હતો મારા દીકરાને તારા લગ્નમાં હું જરૂર જવતલ હોમવા મોકલીશ બાપુ હા દીકરી તારા લગ્નની કંકોત્રી મને જરૂર મોકલાવજે મારો દીકરો તારા લગ્નમાં તારા ભાઈ તરીકે જરૂર કરિયાવર કરવા આવશે બાપુ કાર્તક માક્ષર પોષ ને માં આહાહા અધન ઘડી ને ધન ભાગ શું મેળ પડે છે માનબા અરે હું તો કહું છું આ રાણક ને રડવાના સખપણ નું મુહૂર્ત આ માં મહિનાની ત્રીજી આવે છે તમ તમારે કરો કંકુ ના હા માં મહિનાની ત્રીજ અને ત્રીજે સખપણ જામી ગયો હાલ જઈને કહું ફૂલની વાતમાં કાંટા ક્યાં છે ભલે ભલે અરે પણ આંબળતો ખરો અરે તારા હકપણની વાત આંબળીને આવ્યો છું આ આરાને રાણકના તારા હકપણની વાત કરવા આવી જોને લે તે આમ ધર્મય તું જાર હું ઊભો છું એટલે લે હું બહાર ગયો નહીં નહીં અંદર જ નહીં નહીં બહાર જા એમ કરું અહીંયા જ ઊભો રહો બાકી જામી ગયો હાલો કરો ભાઈના મન આપણી ઓળીમાં શું ખરેખર આ વાત સાચી છે અરે સાચી શું મારી માએ તો આપણા લગ્નની તિથિ બ્રાહ્મણ પાસે જોડાવી લીધી હવે બ્રાહ્મણ શું જોશે હું જ કહી દઉં મા મહિનાની ત્રીજ ત્રીજ બોલ આચો ને લે તો પછી હવે ઊભો છો છું જા જટ જઈને માને કે હકપણની ચુંદડી લઈને આવે એટલે અમારા ગામમાંથી એક છોડી ઓછી થાય બોલ્યા છોડી ઓછી થાય ગોળ ખા ગોરી ની આ ગઈ અને ગોળા એ ગળ્યો લાગે છે બાકી જામી ગયો વાહ વિરમ વાઘ વાહ હવે તું ડાલા મથો સાચો ના જાનાક રણમલ એના ગામેથી પાછો આવે એ પહેલા રાણકને તેડવા વેલડુ રાજગઢથી મોકલો બરાબર છે ઠાકોર તમે વરરાજ થઈ ઘોડે ચડવાની તૈયારી કરો રાણક વેલડામાં બેસીને આવશે અને આજ રાજમહેલમાં પોખાશે માં માં આવી ગયો મારા લાલ આટલા બધા દિવસો રંગપુરમાં જ રોકાઈ ગયો દીકરા દિવસો ગણી ગણીને તો મારી આંગળીઓની રેખાઓ પણ ઘસાઈ ગઈ માં તમે સકપણની ચુંદડી લઈને રંગપુર આવો રાણકની માએ કેવડાવ્યું છે અને હવે હું જાઉં માં આટલી ઉતાવળ દીકરા આજે માંડ તું આવ્યો છે માં
જેના માથે દુશ્મનોના વેરના નગારા વાગતા હોય એનાથી ઘરે નો રે ભાઈ, હું જઉં માં. બેટા માં રણમલ ને કયો કે વેલડામાં બે હે રાજગઢમાં ખુમાણસંગ એની વાટ જોઈ રહ્યા છે. સુખી રે બેટા. હલો નાજા નાગ. આજે મારા વેર ની આગ બુઝાણી. આગ તો હવે વધારે સળગશે ના જા. કેટલા વર્ષ સુધી આપણે રાણક ને રીબાવી છે અને એટલા માટે જે રાજરાણી થઈને આવી હશે. રાજરાણી પણ માત્ર એક જ રાતની, એ રાણી વાસની માત્ર એક જ રાતની મહેમાન. શિકારી કૂતરો જેમ સસલાને ચૂથી નાખે એમ ખુમાણ સંગેના રૂપને એની જવાનીને ચૂથી નાખશે અને ચૂથાયેલા શરીરે હું એને રંગપુરના પાદરમાં રજળતી કરી મૂકીશ. વાહ રાજ રમતના ખેલાડી વાહ. બસ પછી તો એના માટે એક જ માર્ગ છે, નર્મદામાં પડીને આપઘાત. ભલે ને રણમલ એના મરદા પાસે રાણક રાણકના નામની પોકાર પાડતો. અભિમાની છોકરી ખુમાણ સંઘની વાતમાં વિસાવાની ના પાડતી લાગે છે. વાહ રાણકના શરીર માથે સાવજની જેમ ખુમાણ સંઘનો પંજો પડ્યો. રાજા નાગ કોણ કોણ છે? હું પણ તમને એ જ પૂછું છું કે કોણ છે આ કાવતરું કરનાર? કોણ છે જેને મારી આજ રાતની રંગત બગાડી? કોણ છે ખુમાણ સંઘ સાથે રમત રમવાની હિંમત કરી? બોલ છોકરી, રાણકની જગ્યાએ તને વેલડામાં કોને બેસાડી? બોલ સાચું બોલ, નહીં તો તલવારને ઝાટકે દેશો. મોતની મને પીક નથી, તલવારને ઝાટકે દેશો તો આ કાવતરાના ભેદનો પડદો એમ જ રહી જશે. છોડી મૂકો તો સાચી વાત કહું. અમે તને છોડી મૂકીશું, બોલ સાચું બોલ. આ કાવતરાનો કરનાર રાણકનો કાકો વીરમવાઘ. વીરમવાઘ? ઠાકોર મારી વાત તો સાંભળો, મેં જો દગો કર્યો હોય તો તમારા હાથમાં તલવાર છે અને આ મારું માથું. પૂછો પૂછો, નાજા નાગ પણ મારી સાથે હતા. હા ઠાકોર, બૌરાણી ઘૂંઘટ કાઢીને વેલડામાં બેઠી, અમે માન્યું કે રાણક છે, પણ ઓરડામાં કઈક રમત રમાઈ ગઈ અને રણમલે બાજી જીતી ગયો. હા એ જીતેલી બાજીને આ વીરમવાઘ હારમાં પલટાવશે. ઠાકોર વીરમવાઘ જીવે છે,
राणक नु बावडू झाली आ राजमहल में न लाऊ त्या सुधी आ राजमहल में पग पड़ नहीं मुकू। नर्मदे प्रीत करवानो आ परिणाम हजी तो मारी माने कही ने आऊ छु के मां राणक ना सकपनी चुंदड़ी लई ने आवो त्या तो मारी प्रीत नो दीवो बुझावी राजमहल ना जुवर ना अजवारे मारी राणक लोभाणी। अरे कुमार संग ना मेलड़ा में जाऊ तू तो आ रणमल माटे झेर नो कटरो तो आता जाऊ तू। अरे झेर नो कटोरो तो पीतो हसे तारो दुश्मन कुमार संघ ना वेलड़ा मा बेसी ने जे गई ने ई तो हती तारी जीभनी मानेल बेन नागबा। शू बात करे छे? आ तू आवी पहुंचे ने ते पेला अमे बन्ने जणाए रमत रमी लीधी। रमत? हां केवी रमत? हबड़ू छे तो ले आंबर अबे ठाकुर मारे मेरा वाक ना जो नाग અને ઓલો ખૂટલ ખુમાણસિંહ અને તને જે પ્રમાણે ચીકવાડ્યું છે ને એ પ્રમાણે ગોઠવીને તું મેલમાંથી નીકળી જજે એટલે જડબે તલાક જામી જાય અને આખી વાત આમ બની એટલે વિલડા મરાણતના બદલે ભાઈ ખાતર જાન કુરબાન કરવા બેન બેઠી। હા વાહ બેંદડી તે તો રાખડી બાંધીને ભાઈના રખવાળા કર્યા અને સાથે સાથે રાણકની લાશ પણ રાખી તો હવે રાણક ક્યાં? रणक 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 निहाल मां चामुंडा ने पगे लागे मारी मनता पूरी करी मां नर्मदा ना काठे लिखेली प्रतिज्ञा चोटीला ना डोंगर वाली मां चामुंडाए निभावी।
ખબર ન પડી અને ખોવાઈ ગયું તો ધ્યાન રાખ્યું હોય તો ધ્યાન રાખ્યું એમાં જ ખોવાઈ ગયું ને કોઈ ઘરેણું હતું ઘરેણું તો એવું ખોવાનું છે કે કોઈ સોનીના હાટે વેચાતું ન મળે હમણાં જ મારા હાથમાં હતું કોણ જાણે ક્યાં ખોવાઈ ગયું તો દીવો લઈ જઈ ગોતવું પડશે તો આવ્યો ત્યારથી મારું કઈ ને કઈ ખોવાનું છે નહીં મળે તો ખોવાનું છે ક્યાં અને ગોતે છે ક્યાં જો આ રહ્યું મારી પાસે ક્યારની ગોતું છું અને કહેતો નથી કે મારી પાસે છે ચાલ આપી દે અરે ગાંડી હીરા મોતીના ખજાના પાછા અપાય કાંઈ હૈયા પાછા અપાતા હશે તો નથી આપું ને તો જા રાખ
तू ए याद करीश कि राणक एनु हैयो आपी दीदू अने तू ही याद करीश हैया लेनारा हैया लेने हले जाए राणक देवी तमने एम के रणमल नी थोड़ी मजाक करी लो पण हूं तो अहीं आव्यो त्यारथी तरी रमत जाणी गयो हतो जाणी गयो होय तो जाण अने वहेलो पाछो आवजे साचो जी हां ये बहु मूंखा मूलू छे ए उभरे उभरे जातो नहीं कोई ने नजर न लागे इतले काळू टपको करी दो विदाई आपकी विनय रोवाई नहीं अब शुक्र की भाई मान भगवान नो के तू सड़कता वाण माथी उभरी गयो हां गई काले हूं रंगपुर हटाणु करवा गयो हतो बात सांभळी छे के तारू सखपण जेनी साथे थवानु हतु ए तो तारे घेर गई छे राणक
આ ઘોડામાંથી પલાણ માંડીને તારે ક્યાં જવું છે દીકરી? એ વાત હું આવું ત્યારે પૂછજો માં. હું જ્યાં જાઉં છું ત્યાંથી જીવતી પાછી આવીશ તો ઠીક, નહીં તો મારા છેલ્લા પાય લાગો. મને વાત તો કર રાણક, તારે ક્યાં જવું છે? તને માં નર્મદાના સોગન બોલ, તારે ક્યાં જવું છે બેટા? તો સાંભળ માં, હું જાઉં છું તમારા દીકરાનું વેર વાળવા. મારા ધણીના દુશ્મનને જમરાજાને હાથો હાથ સોંપવા. રાણક, હા માં, એ વહાણ તો સળગીને બુઝાઈ ગયું છે, પણ વેરની આગ તો મારી છાતી માથે ફાગણની હોળીની જેમ સળગે છે. માં, એ વહાણના સળગાવનારને હું જીવતો સળગાવીશ. મરતા મરતા પાણીનો પોકાર પાડશે, પણ એને પાણી પાનારું કોઈ નહીં હોય માં, કોઈ નહીં હોય. દીકરા ખમ્મા, તને જાજી જાજી ખમ્મા, મારા પેટ તને જાજી ખમ્મા. આજે સોનાવરનો સૂરજ ઉગ્યો, મીઠા મોતીએ મમતાના મેં વરસ્યા. હરકનો સાગર છલકાયો દીકરા, હરકનો સાગર છલકાયો. ઉભો રે બેટા, ઉભો રે, તું ઘરમાં પગની મૂકતો. આજે તમારા બંનેના મોઢા મીઠા કરાવ દીકરા મારા. ઝુક ઝુક જીવો દીકરા. માં, રણક, રણમાં, રણક, રણમાં, રણક, રણક. તારી કમર પર ગોળીઓનો કમરબંધ અને બંદૂક. હું આ બંદૂકમાં વેરના બદલાની ગોળીઓ ભરીને જાતી હતી દુશ્મનને પડકાર કરવા. તું? હા, મેં તો આ ઘરનું ઓઢણું ઓઢ્યું છે રણમલ, ને ઘૂંટો કાઢીને ઘરમાં બેસી રહું તો તારી મૂછનું પાણી લાજે. વાહ, મનમાં તો થાય છે કે તારા માથે શૂરવીરાની પાઘડી બાંધીને આખા મલકને કહું કે જોયું, રાણક મારી રાણી જ નહીં પણ ભવે ભવની ભેરું બન છે. તો જાઉ હું ઘોડે ચડી ખુમાણ સંગના રાજગઢના દરવાજે બારવટાનો ડંકો વગાડવા. બારવટાનો ડંકો તો હું વગાડીશ રાણક, મારા પડકારે ખુમાણ સંગના ગઢના કોટ કાંગરા ધ્રુજી ઉઠશે. ખમ્મા મારા દીકરાને, ખણી ખમ્મા. લે બેટા, મોઢું મીઠું કર. લે રાણક બેટા, ઘડી પહેલા તો આ આંગણે તારા વિજોગના વેરી વાયરા વાતા હતા, હવે તું આવ્યો તો આ ઘરમાં સુખની સો સો શરણાઈઓ વાગી ઉઠી. જોગ માયા તમારી જોડીને અખંડ રાખે. એ બંધ આંખોમાં પણ હું મારી રાણકને જોઈ શકું છું, પણ તને મોડું કેમ થયું? મારા ઝાંઝર છે ને, આજે મારા વેરી થયા, એને કાઢવા જાઉં તો માં જાગી જાય, અને એને પહેરીને ઉતાવળી આવું તો ઘૂઘરીઓ વાગે. રણક, જુવાની અને ઝાંઝર બેઉ ઘાયલ કહેવાય, એ ઘડી કે મૂગાના રહી શકે, જણકે નહીં એ ઝાંઝર નહીં, અને બોલે નહીં એ જુવાની નહીં.
राणक राणक रणमल रणमल માણાના ખાટલા માટે બાયડીઓ બેઠી હોય અને મારા ખાટલા માટે બકરીઓ ધુબાકા દે. પણ મારી વાલી હાથ ખોટની બકરીઓ તમે સાંભળી લ્યો. હવે હું જાઉં છું રણમલ ભેગો ધીંગાણે. હા, અને જાતા પેલા તમારા બધીઓના મોઢા ચૂમી લઉં. લાય પેલા તારું ચૂમી લઉં. હા આ ચુમ્મા ચુમ્મા આ લે તારું ચૂમી લઉં. હા હા ઓરાવો ઓરાવો છેટી ઉભી છો. હોરિયાય હોરિયાય જો આ બધું એ ચૂમવા દીધું. તું હોરિયાય તારું મોઢું ચૂમવું છે કઉ છું. બકરીઓને નહી તને પૂછું છું કે કોને બાથમાં લઈને મોલ કરતો તો. અરે આ મારી હાથ ખોટ ની જાજી માનતા ની વાલી વાલી બકરીઓને. હા તું તો સમજને પણ જોઈ લે. પણ તું આ આ બકરીયું તું અને મારા સિવાય આ કોઈ બીજું છે? મારું આ છોકરીના ઘરમાં ટાંટ્યો જ ટકતો નથી બેટા. ગોટી અરે ગોટી ભાઈ હમણાં ગોટો થઈ જશે. એ હાલો જટ મૂર્તિઓ જો આવ્યો છે. અલો અલો એ મારો બાપા આયા. મને જલ્દી કા ખંતાડી દે. પણ મારા ઘરમાં કે હંતાવાની જગ્યા જ નથી. ચારે કોર બકરીઓ જ છે. આ એમ કર તું આ ડામચિયામાં બકરી થઈને બેહી જા. હું ઉપર ગોદડા ઢાંકી દઉં. ઓ જટ કા છોકરી કહું છું મોડું ચાહે તો મૂર્તિઓ પાકી જાહે. ઢાહડીને લઈ જવી પડશે મારે. ગોટી અરે બેટા ગોટી. બાપા એ બાપા ક્યાં છો જટ મારી? એ હું આઈ છું. અરે આઈ એટલે ક્યાં? આઈ એટલે મારી દીકરી દેખાય ને. અરે ભાઈ આ બકરીઓ રહી એમાંથી તમારી દીકરી ગોતી લ્યો. બકરી માંથી દીકરી કેમ ની ગોતાય બાપા? એટલે મારી દીકરી દેખાડ ને જટ. પણ ના દેખાડું કા નહીં દેખાડું? અરે તમારી દીકરીને તો મેં દોરો મંત્રાવીને એમાંય પાછો કાળો દોરો મંત્રાવીને બાંધી દીધો છે. તે બકરી બની ગઈ છે. તે આમાંથી ગોતી લો. એ બાપા એલા મારી દીકરી દેખાડને. નો દેખાડું નો દેખાડું. પેલા તમે ઓલી 101 બકરીઓ વાળી શરત માંથી બકરીઓ ઓછી કરો અને ગોટીબાઈ ને આ વીર ગોટાજી અરે પરણાવો. એ બાપા માની જાઓ ને. એવી કઈ આ પડે છે? પછી હવે તમે મને બહુ તાણ કરાવો માં એમ કરો. બે વિહું પૂરી બસ. ના ના નો પોહાય. એ નો પોહાય. એ નો બને. નો પોહાય. તો પછી હવે જુઓ હવે હું તમને જી કહું છું એ છેલ્લું કહું છું. હા બે વિહું માથે દો અને માથે એક એટલે પચાને માથે એક. પચાને એ બાપા હા પાડો નહીં તો હું બકરી માંથી છોકરી નહીં થાઉ. આ એક ખરી હો. હા એક લટકા ની એક. હા આ પણ હવે પાકું ને. પાકું એટલે લાકડા જેવું જામી ગયું ને. જામી લ્યો હવે મને પગે લગાવજે. એટલે પગે મારે લાગો. હા લ્યો ને એમાં શું તમે દીકરીને બાપ છો હું તમને પગે લાગું. એમાં જોઈ ને હવે જુઓ
હું તમારી દીકરીના પગેથી કાળો દોરો છોડવા જાઉં છું અને જ્યાં સુધી દોરો છોડી ન લઉં ત્યાં સુધી એમની કોર્ટ જોતા નહીં, નહીં તો તમારી દીકરી છે એ બકરીમાંથી છોકરી થઈ જાય. હા, પણ તમે જો મને કાળો દોરો છોડતા જોયો તો તમે બાપમાંથી બોકડો થઈ જાશો. નહીં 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 જો આ જોતા નહીં હો, નો જો ને તર બાપમાંથી બોકડો થઈ જાશો. નહીં જો નહીં જો ચુમ્મા ચુમ્મા દઈ દે ચુમ્મા. હું દોરો છોડતો હતો ને તઈ તમે એમની કોર જોયું નહીં, નહીતર બાપ માંથી બોકડો થઈ જાત. છે હવે શું છે? અરે આ જેટલી મારી પાસે બકરીઓ છે ને એટલી તો લેતા જાઓ, મારે એટલી ઓછી 50 ને 1 માંથી. હા ઈ છે, હા વ્યવહાર ની વાત છે. મને ગણવા લે આવતી ને. એલા ઈ શું કરો છો? હા ગણી છે કે 50 ને 1 માંથી કેટલી ઓછી થઈ. જામી ગયો ને? જામી ગયો. તમે નહી જમો? જામી ગયો. જમો લે આવતી ને આપડે જમાડી. હા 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 ભગતડો માનજે અને 7-7 ગામ ભાંગું તો માનજે કે આ ભાઈડા એ ભાંગ્યા છે. ખરાખરી નો ખાંડા નો ખેલ ખેલવાના ટાણે જ ભાગ્યો? ભાગ ભાગી ભાગીને કેટલે ભાગીશ? હવે તારા આખાના સુરજ ને આ થવામાં ઝાંચી વાર નથી. બેન અંગૂઠો લાવો, મથું મારું પડશે. પૈસા વ્યાજે જોઈતા તો અંગૂઠો મારવો પડે ને. બાપુ ઉભો રે, મેં કઈ નથી કર્યું, મને મારતા નહીં બાપુ. પ્યાજ ખાઓ બાપુ. ગરીબોના લોહી પીનારા, ગરીબોના ચામડાના ચોપડા બનાવી એના જ લોહીથી એના જ ખેતર ખોરા લખાવી લેનારા, ઉપાડ ચોપડા, ઉપાડ તારા ખોટા ચિત્રેલા ચોપડા. ઉઠાવ, ઉપાડું છું બાપુ, ઉપાડું છું. ચાલ ચોપડાનો ઠગલો કર. મને મારતા નહીં બાપુ, હું તમારી ગાય. ઠગલો કર, મને મારતા નહીં બાપુ. અમીર સડક થી બસાલ લાવ. દીકરા જેવા ચોપડા બાપુ, બાળવાનો જીવ નથી ચાલતો બાપુ. સળગાવ બાપુ, બાળવાનો બાળવાનો જીવ નથી ચાલતો બાપુ. મને મને મારતા નહીં બાપુ, આશીર્વાદ દો, ખૂબ આશીર્વાદ દો. લ્યો બાપા. રણમલભાઈ તમારો વાડ બાપા. હા, તમારા જીવતા રાખા ની જીવાઈ આપે છે રણમલભાઈ. બકરી બકરી કાળી બકરી ધોળી. ભાઈ બેન, ખમ્મા મારા મામેરિયા જાજી ખમ્મા. બેન તે દી તે રખડી બાંધી હતી ને, લે આ એની વીર પસલી. ભાઈ બેન ની વીર પસલી એટલે ભાઈ ના હેત ને હરખ ના ઓવારણા. જાજુ જીઓ મારા વીરા. વાહ બેન, જાજુ જીઓ. પૂજારીજી
આને ભગવાનના નામે પુણ્યમાં વાપરજો. વાઘ, રણમલ આપણા જ માણસોને લૂંટી ગરીબોમાં વહેંચીને ગરીબોનો બેલી બને છે. નાના મોટા મંદિરમાં દાન કરી મોટા દાનેશ્વરી તરીકે પૂજાય છે. વિરમવાઘ, આ બધું આપણું જ લૂંટાય છે, સમજ્યા? અને તમે, અને તમે મોટા વાઘ બનીને કઈ વાડમાં સંતાઈને રહો છો? વાઘ ગુંડો થાય એટલે ગમે તેવા શિયાળવા પણ એની બોર્ડ ઉપર તરાપ મારે. ના જાના, વાઘ ગમે એટલો ગુંડો થાય પણ એ તરાપ મારવાનું ભૂલતો નથી. રણમલે કર્યો ઘાત તો પ્રત્યાઘાત સામે છે. ભલે તપતો હોય મધ્યાહન, માજમરાત સામે છે. કહી દેજો હવે રણમલને કે આ ઉત્પાત સામે છે. સાથીઓ લૂંટો, હું રણમલ તમારું ગામ લૂંટીને જાઉં છું. શું કહું, રણમલ ના રૂડિયાનો રામ લૂંટ્યો છે. હા, કાળો કેર વર્તાવી બધે લૂંટફાટ કરી રહ્યો છે. મંગલસિંહ, ઉતારી લ્યો મંદિરના દાગીના, ક્યાં જુઓ રહેજે. ભગતડા, આ રણમલ ની ગોળી કોઈની હગી નહીં થાય. રણમલ, તું દેવમટીને દાનવ બન્યો? હા હા, હું દેવમટીને દાનવ બન્યો. સંભાળીને તારા દેવને. ઓ રણમલ! દેવભાઈ, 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 દેવભાઈ! પૂજારી બાપા, આ શું? જુઓ દેવભાઈ, જુઓ, તારો રણમલ, રણમલ મટીને રાવણ બન્યો. તારા રણમલ ના કરતું જોઈ લે દેવભાઈ, જોઈ લે પૂજારી બાપા. અરે, જેનો બાપ સવાર સાંજ મંદિર ના આંગણે આરતી ઉતારતો એનો દીકરો રણમલ ભગવાનના ઘરમાં લૂંટારું બનીને આવ્યો. અરે, માણસ માણસ ને લૂંટે એ તો સાંભળ્યું તું, પણ તારા રણમલે, તારા રણમલે તો ભગવાનના ઘરમાં જ હાથ નાખ્યો. મારો રણમલ મંદિર ને આંગણે તુલસી ક્યારે આગ લગાડી? ના પૂજારી બાપુ, ના. જુઓ દેવુભાઈ, જુઓ, તારા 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 રણમલે સાધુની સત્તી જોડીમાં કોળીઓના દાન દીધા. ના પૂજારી બાપુ, રણમલ, વાસના ના વંટોળે તારી આંખો પર આટલો મોટો અંધાપો આણ્યો. મારી લાડલી દીકરી ની લાજ લૂટી કરિયાવરને બદલે કાળો શહેર વર્તાયો. જોઈ લે, જોઈ લે રણમલ, ત્યાં શું કર્યું? મને આવી જ ખબર હોત તો મારી છાતીમાં ઝેરનો દરિયો બોલાવી, માની મમતાને બદલે ઝેરના ધાવણ ઠવરાવી તને મારી નાખ્યો હોત, તને મારી નાખ્યો હોત. હે માં ભવાની, તે રણમાં રાક્ષસોને રોળ્યા હતા. આજે હું સંકી જનેતા થઈને મારા પણના દીકરાના લોહીના ખોબા ભરીને તારું ખપ્પર ભરીશ. હા માં, તારું ખપ્પર ભરીશ. માં,
આવ્યા બંદૂક તો મારા હાથમાં હોય, વગર પરણે હું આંગણે આવી હતી, એટલા માટે કે ઉજળા મોઢે આ સુહાગ ચાંદ બતાવી કેના ને કહેતે કે હું રણમલની ઘરવાળી છું, આ ઘરની બહુરાણી છું, એવા રણમલ કે જેના હાથમાં ધરમ ધરતી અને અબરાના રખવાડાની તલવાર હતી, એને નિરખ્યો હતો, પારખ્યો હતો, તો હતો આજે જ રણમલ મારા કર્મે કથિર નીવડ્યો, હજ જાણીને બાળપણમાં પ્રીત બાંધી એ કાળો નાગ નીકળ્યો, માં ના બેટા જીવતી પાછી આવીશ, આશા ન રાખતો, માં ખરીદી છું, આ બંદૂક છે અને રણમલ છે માં, રણમલ બંદૂક ઉપાડ, ધરતીને તારો ભાર લાગે છે, રાણક તને કોઈ ન મળ્યું કે ભગવાનની આરતી ઉતારનારે પૂજારીને તે લોહીમાં રંગી રાખ્યો, રાણક રાતના જોયેલા સપનાને સાચો માનીને તો નથી આવીને, ઉઘાડી આંખે ધોળા દિવસે તારા કર્યા કર્મને જોઈને આવી છું, તને કોઈ ન મળ્યું કે કુંવારી કન્યાનું શિયાળ અપડાવ્યું, આ રાણક બોલે છે, હા રણમલ હા આ રાણક બોલે છે, બંદૂક લઈને તો તારી સગી જનેતા આવતી હતી, માના હાથે કોઈ દીકરાનું મોત થાય તો કોઈ માં છોકરાને જન્મ નહીં આપે, રણમલ કોઈ માં છોકરાને જન્મ નહીં આપે, બસ રણક બસ, અરે જે માએ મમતાનું ધાવણ ધવડાવીને ઉછેરીને મોટો કર્યો એ માને પોતાના દૂધ ઉપર વિશ્વાસ કર્યો, અરે તને તો ભવે ભવનો ભેરુ બંધ માન્યો હતો, અરે તારી આંખોમાં પણ આ વિશ્વાસના વાદળ છવાઈ ગયા, હવે તું સાંભળી લે રણક, કાલ સૂરજ આથમીએ પહેલા એક કાળા કામ કલર પાપીને પકડીને માના ચરણોમાં ન નાખું તો મને માં નર્મદાની સોગંદ, કોણ છે દોડું બાંધનાર, અગલી ખાલ પહેરીને રાંકડી રૈયત કે રણઝાડતા હડકાયા કૂતરા, આ રણવલ આજ તારી ખાલ ચીરીને મોત ને ઘાટ ઉતારશે, ઢોલ ભૂખારી સાંભળી લો સૌ અને ઓળખી લો, આને ગરીબોની જાન માલ અને ઇજ્જત લૂંટનાર લૂંટારો આ રણમલ નહીં પણ આ કાયર કૂતરો બ્રહ્માસ્ત્ર છે, આ રણમલ તો ગરીબોનો સેવક હતો છે અને રહેશે, વિરમવાગ હવે હું તને જીવતો નહીં છોડું, Yeah.
भूमकेला फार जे जोईलो जाणक तू पण जोईले बेटा मारा लाल मैं तारी पर आग चढ़ाऊं जे हये थी मैं तने ममता नामी पाया था एज हये थी मैं तारे मटे झेर हो गया ठीकरा जगत में भी कोई जनता नहीं होए कि जे पता ना पेट ना जड़ा नु मौत इच्छती होए अरे बेटा एक पल मटे तो हूँ भूली गई थी किरणमल मारो दिक्रो छे मारो लोई छे मारो दूध छे बेटा मैं तेने राक्षस की दो अरे मारा राम ने मैं रावण गणो बेटा आज ते कुल ना दीवड़ा ने सूरज करता है अकेरा तेज थी जड़हरा रहे छे किकार छे भी जनता ने एनी जीव ने के जने आवा सपूत माटे कवेड़ उच्चारा माँ कवेड़ उच्चारा बेटा कवेड़ उच्चारा नहीं रणवल जिना नाम ने चुंदड़ी ओढ़ी ने वो घर में आवी हती ये मारा शनगार ने हूँ पार की न सकी मैं मारा हैया ना धपकार ने क्या करो दीदो अरे फटरिया भागन ये तारा सिंधु ना रंग ने काचो समझो नहीं रणवल ना फेरू बंद ना ना हैये हर एक तो हवे ये बात नो थाई छे કે માની મમતા બાળપણની પ્રીત મને ખોયેલો વિશ્વાસ મને પાછા મળી ગયા છે પાછા મળી ગયા છે માં હવે હું જાઉં છું જે રાપડામાંથી આ ઝરેલો નાગ નીકળ્યો હતો એ જ રાપડા મેં પાછો નાગ તો હથિયાર લઈને આવી છે આજનો મારો આ પડકાર मारा लगन नु नो ले आ थई गई ने छल्ली काली बकरी नी धोळी पूजड़ी तारो बाप आवे ई मोर अरे वाह गोल थई जा तारी आ कलम माथे अरे मारा बाप ने केवो क्षेत्र छे ते अरे पैणा पछी तारे जे थावू होय ते ताजे अने पैणा पछी जे थावानू होय ते ताय ए आ એલા ક્યાં ભાઈ આ રિયો અહીંયા તું બોલાય મારી બાકીની બકરી લઈ જો હા હવે તમ તમારે ગણી લ્યો કાળી બકરી ધોળી પૂંછડી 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 ધોળી પૂંછડી કાળી બકરી ધોળી પૂંછડી કાળી બકરી થઈ ગઈ થઈ ગઈ હવે ગોટાજી હાજી માંડવો તૈયાર છે ગોટિયારે પડી જાઓ ઓમ સ્વસ્તિના એમ નો રુદ્રસવા સ્વસ્તિના પો કાળી બકરી ધોળી પૂંછ કાળી બકરી ધોળી પૂંછ કાળી બકરી ધોળી પૂંછ ગોટીભાઈ આ તો વીજળી થઈ હમણાં વરસાદ તૂટી પડશે કાળી બકરીઓની રંગેલ ધોળી પૂંછડીઓ કાળી થઈ જશે તોર બાપા જટ પેલા ભરાવો અમારું જામી જાય મંડ દોડવા મંડ દોડવા જટ ગોટીભાઈ પેલા ફેર આ ઠેકડા મારીને ફેરા ફેર ઠકડિયા ફેરા ફેર ફુલકિયા ફેરા ફેર ઢાંકિયા ફેરા ફેર વાહ મારા ભલીડા વાહ વર્ષો મારા બાપા વર્ષો કાળી બકરી કાળી બકરી કાળી પુરુષ બાકી ગોટી બાઈ નહી નહી હવે થી ગોટી બાકી આપણા લગ્ન નું જામી ગયું હાલ હવે ઓરડામાં તારા બાપ ને છેતરી ને કરેલા લગ્ન ની પેલી રાત માણી લઈએ પણ એ ઓરડો આપણે રોકી લઈશું રણમલભાઈ સુસે ક્યાં
અરે ઓ કોટી થઈને ગોટો કર્મા રણમલભાઈ એવા સમજુ માણસ છે કે તરત સમજે પરણેલા ઓરડામાં સુવે અને કુંવારા બાર અને રણમલભાઈના લગ્નનો જામવામાં હવે ક્યાં વાર છે એના લગ્નની કંકોત્રી ચારે કોર પોટાળાઈ છે બાકી ગોટી બાય જામી ગયો રે પ્રીતડી બા તણક માફ કરજે થોડું મોડું થઈ ગયું નથી બોલું કઈ નહીં હું ઘરે જાઉં છું તે જાને હું ક્યાં આડી ફરું છું રિસાઈ ગઈ પણ કઈ વાંધો નહીં મને એ મનાવતા આવડે છે હો કે અને ન માનું તો શું કરી લઈ એ તો જે દી પરણીને ઘરે આવું છું તઈ ખબર પડશે હું એ જ કહું છું પછી ખબર પડશે હું ઓરડા બંધ કરીને નિરાતે નિંદર કરીશ ઉઘાડા રાખું તો તું અંદર આવીશ ને નિરાતે નિંદર કરીશ નિંદર જ નહીં આવે ને પૂછી જો કોઈ પડેલી ને કે પરણ્યા પછી નિંદર આવે હમ ઉપરે પૂછી આવ એ પાછી વળ પાછી વળ એ તો મેં પૂછી લીધો છે કોને પૂછ્યું હે હવે આ ગામમાં જુવાન છોડીઓનો ટોટો છે એ આમ શેરીએ થી નીકળીએ તો ડેલીએ ડેલી થી સાથ કરે એ કે એ રણમાલ અહીંયા આવ ને તો બીજી કે એ રણમાલ છોટા આવ ને મારી વાત કેવી છે અને અને ત્રીજી શું કે બોલતો ત્રીજી શું કહે ત્રીજી કહી એ રણમાલ રણક નો શું થઈ ગયો છે મારે ત્યાં આવ ને કંસાર ખાવા એટલે તે ગામની ડેલી ડેલી એ દીવા કરતા ના ભાઈ આપણું તો એવું કોઈ મીઠો આવકાર આપે તો ઉભા રહેવાનું મન થાય હા તો જા ઈ સાત કનાની ડેલીએ લગ્નનો કંસાર ખાવા હું હમણાં જઈને મારી માને કહું છું કે મારે રણમલ સાથે લગ્ન નથી કરવા તને કેદા શરમ લાગશે લે હું તારી માને કહી આવું એ ઉભો રે જા તને જે બંદૂકના ભડાકા કરે એનામાં અક્કલ ક્યાંથી હોય પડ્યા પછી તો આવો ઝઘડો રોજ થાય અને પછી કોણ છે બે ¡Gracias!
खबरदार नहीं नाजन आग नहीं गोली छोड़ता नहीं रणमल ने मारता पहला इन्हें मरता पहला एक बार इन्हें मुड़े भी सांभू छे क्या चश्मा अरणक खुमार संगनी छे बोल रणमल अरणक खुमार संगनी छे बोल खुमार संग आ भव मा तो शू पर भवे भव रणक मारी ज रे छे मारल चलो नहीं चलो नहीं लेम्बुड़ा ना लीला पीड़ा पान लेम्बुड़ा ले रा ले आठो राणक अने हेगो खुमान सिंह अने पाछो डुंगरगढ़ ना मार्गे मां मानभाई मां राणक ने लईने खुमान सिंह डुंगरगढ़ ना मार्गे भाग्यो हमारी दीकरी कौन छे दुशासन भैरवगढ़ नो ठाकुर कुमार संग कुमार संग नागण गम्मे जेटला फुफाड़ा मारे पर मदारी एक वार एना झेर नो मारो खेची ले पछी मदारी जेम नचावे एम नागण नाचे अरे आयुक्त वर्ण राजना समाचार लेने
કુમાર સંગ રણક રણમય રણક બેટા હા બાપુ જેની સાથે મારે લગ્ન થવાના હતા છેડાછેડી બાંધો અને ખુમાણના હાથમાં ચૌતલ આપો Ah!
Rani, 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 R